અને શુભ સાર એનો અર્થ મૂળ સાર શું છે કે જોવાનો શું સાર છે કે જોવું શું જોઈએ મારે અને જોવામાંથી મારે કાઢવું શું જોઈએ એમ એટલે કે શુભ સાર સારાંશ આપણે જોઈ લઈએ ફૂલને તો એની અંદરથી આપણે મધ નથી કાઢી શકતા પણ મધમાખી ફૂલને જોવે છે તો મધ કાઢી લેશે એનો સાર કાઢી લેશે કોઈ મનુષ્ય એવો છે કે એની અંદરથી સુગંધ કાઢી લેશે અત્તર કાઢી લેશે કોઈ ગુલાબને જોઈને એમાંથી ગુલકંદ કાઢી લેશે ઠંડક કાઢી લેશે કે આ ગુલાબને પીવાથી ગરમી જે હોય તજા ગરમી પેટની ગરમી મોઢું આવી જવું એ થતું હોય તો આ ગુલાબ જળ અથવા ગુલાબનું કોઈ વસ્તુ બનાવી એનું ગુલાબનું શરબત એ પીવાથી કોઈ એની અંદરથી ઠંડક કાઢી લેશે કોઈ એની અંદરથી સુગંધ કાઢી લેશે કોઈ એની અંદરથી મધ કાઢી લેશે જે જેની સારની સમજણ હતી એ પ્રમાણે એ સાર કાઢે છે જે સંસારમાં છે એને સંશય હોય કે એટલે મારા અનુભવ જ્ઞાનથી તમને કહું છું કે તમારા બધા સંશયોનું હરણ થઈ જશે હરણ અને હરણ થવાથી શું થશે કે આ ભવ છે એ સંશયવાળો હશે અને સંશય વગરના થવાથી ભવને પાર કરી જશો સંસારમાં રહેવા છતાં ભવની પાર જવાય એટલે મરી ગયા પછી ભવ પાર કરવાની વાત પરમગુરુ નથી કરતા તમારો સંશય નીકળી ગયો આ સંસારનો સંસારમાં રહેવા છતાં સંસારથી તમે પર છો 10 જણા પાણીની અંદર પડ્યા એમાં 9ને પાણીમાં તરતા નહોતું આવડતું એ ડૂબ્યા એકને તરતા આવડતું તો એ પાણીમાં રહીને તરતો હતો એ ડૂબતો નહોતો એમ સંસારમાં રહીને તરાય એની રીત છે એ શીખવાડું છું ચોપાઈ વાંચીને સ્તુતિ બોલીને બસ પૂરું કરી દઈએ તો અર્થ નહીં સમજાય કોઈને મળ્યા તો એનો મળવાનો અર્થ શું છે અને એમાંય તે અર્થની અંદર સારરૂપ અર્થ શું છે જે આપને કામનો છે અસાર ભાગને દૂર કરી નાખો અને સાર વસ્તુ પકડવી એ કોની ગતિ હોય કે હંસની ગતિ દાગીના જેને જેવા જોઈએ એવા બને પણ એની કિંમત જુદી જુદી છે અહીંયા પરમગુરુ છે એ ધાતુની કિંમત નથી કરતા લાકડાની કિંમત નથી કરતા અહીંયા મનુષ્યના જે ચિત્ત છે એનો જે ભાવ છે એની જે સમજણ છે એની જે ગતિ છે એની અલગ અલગ કિંમત દેખાડે છે અને નક્કી થયું કે હવે આમાંથી ગમે થાય મરી જાવ તો પાછો ન પડું એવો દ્રઢ મત કરી નાખ્યો છે એની પણ એ દ્રઢ મત કર્યો કેમાં સગુણમાં કર્યો નિર્ગુણમાં કર્યો હનુમાન દાદામાં કર્યો ગણપતિમાં કર્યો માતાજીમાં કર્યો એના પિતામાં કર્યો સંપત્તિ કમાવામાં દ્રઢ મત કર્યો સત્તા પ્રાપ્ત કરવામાં દ્રઢ મત કર્યો દ્રઢ મત તો ગમે ત્યાં થાય દ્રઢ મત માટે તો કવિતા કરવામાં નૃત્યમાં અભિનેતા સારું થવું છે કલાકાર સારું થવું છે સંગીતકાર સારું થવું છે એમાં દ્રઢ મત કર્યો કે નહીં આ બધામાં ન કર્યો એની ક્યાં દ્રઢ મત કર્યો તો કે ગુરુ ચરણમાં પરમગુરુની ચોપાઈની અંદર જે સમજણ છે ને એ ગજબની છે કારણ કે ચેતનવાણી છે ને આપણી વેખરી મધ્યમાં પશ્યંતી પરા આ શરીરની 4 વાણી શરીર બહાર 3 વાણી આકાશવાણી એને કીધું નિર્વાણ અને એના ઉપર અઘોર વાણી નહે અક્ષરરૂપ જે કબીરજી જાણતા હતા અને પરમગુરુ બોલે છે એ ચેતનવાણી અમૃતવાણી છે કે આના આટલા સરસ અર્થો થાય કે જો આ ગ્રંથો વાંચતા આવડી જાય તો ગ્રંથ મૂકવાનું મન ન થાય એટલે ગ્રંથ મૂકવાનું મન ન થાય એમ નહીં ચોપડી મૂકવાનું મન થાય આ ગ્રંથને જ વાંચ્યા કરી એવી એમાં સમજ આવે ચિત્ત વારી દેવું એટલે ભમરો છે એ કમળની અંદર સમર્પિત થઈ જાય કમળ ભીડાઈ જાય ને તો હવારમાં મરી ગયેલો નીકળે ભમરી છે એ ઈળની અંદર પોતાનું ચિત્ત એવું વારી દે છે કે ઈળની ભમરી કરી નાખે પોતાની સજાતી કરી નાખે તો એ ઉદાહરણ છે એ ચિત્ત વારી દેવાનું છે આ બે ઉદાહરણ ભમરો છે એ સમર્પિત થઈ જાય છે હવારમાં જો તો ખોખું હોય અંદર કમળ છે એ ખીલે રાત્રે એમાં પુરાઈ ગયો હોય તો એ પોતે છે એટલો તાકાતવાન છે કે ઇમારતી લાકડું હોય શીશમ હોય સાગ હોય એમાં હોલ પાડી દે પણ સમર્પણ કર્યું છે એટલે એ કમળ જેટલું નાજુક છે એમાં એ હોલ નથી પાડતો એ મરવાનું પસંદ કરે છે હું એના રૂપ ભલે થઈ જાઉં કે પણ એને એવી રીતે પોતે મરવાનું પસંદ કરે છે એને કીધું ચિત્ત વારી દે આ ફરક કરાવે છે પરમગુરુ કે આટલી ચોપાઈ હું કામ તમે જુદી જુદી કહો એક હારે કહી દીધી હોત તો બધાની 7ની 8ની એક હારે કહી દીધી હોત તો તમે ના એવું નહીં કરે પરમગુરુ
કારણ કે પરમ ગુરુ છે એ બ્રહ્મજ્ઞાની નથી, કૈવલ જ્ઞાની છે. બ્રહ્મજ્ઞાની એવું કરે, બધું હરખું જ છે. એ કે મારામાંય ભગવાન છે ને તારામાંય ભગવાન છે, પણ ભગવાનનો અર્થ શું છે? આની અંદર અકર્તા ભાવ ન હાલે. જેને જેવું અપાય એવું આપે છે, બધાની કિંમત જુદી જુદી કરે છે. એવી બુદ્ધિ કેવલના અંશને હોય એટલે આપણે બધા કેવલના અંશ છીએ. આપણે બધાનો વિવેક કરીએ છીએ. માથું ઓળું હોય તો આપણે છે એ હાવણી નથી લેતા. રૂમ વાળો હોય તો હાવણી લઈએ, માથું ઓળું હોય તો દાંત્યો લઈએ છીએ. એટલે આ કેવલના અંશને જ આ થાય. એટલે હકીકતમાં આપણે કેવલના અંશ છીએ. બેયમાં વસ્તુ એક વાપરતા નથી, એ બ્રહ્મ જ્ઞાન થયું. પણ જે સાચા અંશો છે એ કેવલના છીએ આપણે, એટલે ખબર પડે છે આપણે કેવલના અંશ છીએ. એક એક ચોપાઈની અંદર પરમ ગુરુએ રહસ્ય ભર્યું છે, એ તમને દેખાડું છું. એક કોષની અંદર જીવન ભર્યું છે, એ છે આમાં. એક વાળમાં જીવન ભર્યું છે, એ છે. એક અંગમાં જીવન ભર્યું છે, એ છે. બધાની સમજ જુદી જુદી છે. એ રીતે આખી એક લાઈનની અંદર એટલી સમજ ભરેલી છે. કેમ આવી રીતે વચાય કે નહીં? આવી રીતે ગ્રંથ, અને આમ જ વાંચવાનું હોય ગ્રંથ, તો આપણે અંદરથી નીકળીએ. દૂધમાંથી ઘી કાઢવું હોય અને દૂધમાંથી જ્યોત કાઢવી હોય, અગ્નિ કાઢવું હોય, તો એને બહુ સમજવું પડે, એની રીત જાણવી પડે. અહીંયા રીત દેખાડે છે પરમ ગુરુ કે તારું સ્વરૂપ હું તને દેખાડું. આ જ રીતે તારે સમજતા સમજતા તારું સ્વરૂપ અંદરથી પ્રગટ થશે. કેવા એક જ શબ્દની અંદર રમત કરીને કેટલું બધું મૂકી દે. આને કહેવાય અંકુરી જ્ઞાન. એક અંકુરમાં કેટલું મૂકી દેવું, એક શબ્દની અંદર સમજ કેટલી જુદી જુદી મૂકી દેવી. અંકુરમાં તો ફળે મૂકેલું છે, ફૂલ મૂકેલું છે, એનો કલર મૂકેલો છે, એનો સ્વાદ મૂકેલો છે, એની સુગંધ મૂકેલી છે, એની ડાળી મૂકેલી છે, એના પાંદડા મૂકેલા છે, એમાં ગુંદર કેવા પ્રકારનો આવશે એ મૂકેલું છે, એનું લાકડું કેવું થશે એ મૂકેલું છે. અંકુરમાં તો બધું મૂકેલું છે. चैनल को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए. નાકમાંથી લેવાનો, પછી રોકી રાખવાનો, જમણાથી છોડવાનો, રોકી રાખવાનો, જમણાથી લેવાનો, રોકી રાખવાનો, ડાબાથી છોડવાનો, પાછો રોકી રાખવાનો. એમ આખો પૂરો કરવાનો. ધીરે ધીરે છોડવાનો. રહેવા દે.
સમય થઈ ગયો છે 6:30. ઓમકાર 3 કરીશું. 3 ઓમકાર કરવાના છે અને આપણે જે રીતે કરીએ છીએ નાભીનો શ્વાસ લેવાનો છે. એક સાથે કરીશું ઓમકાર. બંને નાડી ખુલ્લી, બે નાકમાંથી શ્વાસ આવે એ રીતે કરવાનું. ધીરે ધીરે પછી જે વધારે હાલતું હોય એ વધારે લેશે શ્વાસ ભરવાનો છે. ફરીથી એટલે કોઈ બીજા માળે ગયું છે તો એને કહી દેવું પડશે પહેલા માળે આવે. ફોન આવ્યો છે. એક મિનિટ. હા, એટલે પહેલા માળે આવે એમ કહેવું પડશે. ઓલો લિફ્ટમાં જાય ને એ બીજા માળે ગયા છે. ફરીથી
ફળદ્રુપતા રહેતી નથી બીજની અંદર. આ ખાસ ધ્યાન રાખજો. આ 10-15 વર્ષની અંદર હાલત તો બહુ ખરાબ થઈ જશે. એટલે મોટા ભાગના પછી દવાખાના સિવાય સંતાનો ન થાય એવી સ્થિતિ થઈ જશે. એટલે સહજ પ્રક્રિયા નહીં રહે સ્ત્રી પુરુષની અંદર, કે સહજ આસાનીથી જે સંતાન થતા હશે એ થશે નહીં. અને એની શરૂઆત થઈ ગઈ છે મોટા પાયા ઉપર. એટલે એના માટે અત્યારે આ જે હું પ્રાણાયામ કહું છું એનીથી વિરુદ્ધ તત્વોને બાળી દેવા, એનો નાશ થશે. કારણ કે એટલો બધું અંદર પીડા થાય, મરી ગયા હોય એવું લાગે. અને નાભીનો પ્રાણાયામ શરૂ થઈ જાય એટલે વિત્ત છે એ પાછું એની સ્થાન ઉપર બનવા મળશે. બીજા જે વિરોધી તત્વો હશે એ બાદ કરી નાખશે, અને જે અંદર રાખવાના તત્વો હશે એને સાચવી રાખશે શરીર. કારણ કે પ્રાણ છે એ મુખ્ય જીવન આપનારો છે, અને પ્રાણ છે એ વિશેષ આ તત્વોની સાથે સંયોજાશે. ઐશ્વર્ય પ્રાણની અંદર છે, ચેતનતા હશે, પણ પ્રાણ ઐશ્વર્યતાથી પ્રાણ એને પકડશે નહીં. એની અંદર પ્રાણ જ નિર્માલ્ય થઈ જશે તો ચૈતન્યતાને પકડ નહીં રહે. એટલે જે અંકુરની અંદર જે આ ગતિ ઉતરી છે એનાથી જે સંતાનો થાય છે એ સંતાનો થવાના બંધ થઈ જશે. ઘણા દેશોની અંદર એ તકલીફ હોય છે, એ સંતાનો એને વાતાવરણના કારણે તકલીફ છે. આપણી ભૂમિની અંદર કંઈ વાંધો એ નથી, છતાંય આજે ખોરાકના કારણે તકલીફો થઈ છે. એટલે નવા દવાખાનાઓ જોઈએ છે એ ઉભરાય છે અત્યારે. ટેસ્ટ બેબીને આ શું કહેવાય IF, તો એ જે અત્યારે પોઝિશનો આવી છે એ ન આવે એના માટે વિત્ત છે એ હંગરી રાખવું પડે, એને જાળવી રાખવું પડે. અને એના માટે નર્વેદ ચિંતામણી ગ્રંથ એને વાંચવો જોઈએ, અને એની રીતો પણ શીખવી જોઈએ. નર્વેદ ચિંતામણી ગ્રંથમાં 6થો જે કંદ અંગ છે એ અંગની અંદર એટલી બારીક વાતો કરી છે આ વિત્ત વિશે. આખો અંગ જ વિત્તનો છે. માણસ છે એ નિર્માલ્ય થઈ જાય વિત્ત ન રહેતો. અને ભવતિમીર ભાસ્કરમાં આ ગ્રંથ છે. 4 ગ્રંથોમાં ભવતિમીર ભાસ્કરમાં નર્વેદ ચિંતામણી ગ્રંથ 3જો છે. આખા વિત્તની અંદર આપણે નિર્માલ્ય થાય એમ નહીં, નર્વેદ નિર્માલ્ય થઈ જાય, નિરંજન પુરુષ નિર્માલ્ય થઈ જાય ત્યાં સુધીની વાત છે એમાં. એટલે એની જાણ વહી જાય. કર્તામાંથી હું કેવી રીતે અહીંયા આવ્યો છું એ જાણ ભૂલી જાવી, એ વિત્ત વહી ગયું છે એનું. આ વિત્ત, એને આ વિત્તની જરૂરિયાત નથી, આપણી જેવું વિત્ત નથી એને. એની જાણ રૂપે જે વિત્ત હતું એ વિત્તની અંદર સુજાણ હતી, એની જાણ થઈ ગઈ, એ સુજાણ હટી ગઈ. એટલે આ એનું વિત્ત છે એ નીચે આવી ગયું. એટલે પોતાને ન જાણી શકે અને કર્તાને ન જાણી શકે એવી હાલત નિરંજનની થઈ ગઈ. વિશેષ પરમ વિશેષ અંશ જ હતા એ પહેલાં શરૂઆતમાં. તો આ વિષયને ધ્યાનમાં રાખીને પ્રાણાયામ ઉપર ધ્યાન દેવું. થોડા આસનોય કરવા, કારણ કે અહીંયા રઘુરામજી મહારાજના આસનો રાખ્યા છે એ શું કામ રાખ્યા છે? દેખાડવા હાટું નથી રાખ્યા. એ આપણે બતાવ્યા છે કે આવું પણ કરવું અને પ્રાણાયામો પણ કરવા. અને પ્રાણાયામ વિશેનો છે એ વિશેષ પ્રાણાયામ કેવી રીતે છે બુદ્ધિ અને સમજથી, તો એના માટે પરમ સિદ્ધાંત પ્રણવ કલ્પતરુ એ ગ્રંથ વાંચવો. પરમ સિદ્ધાંત પ્રણવ કલ્પતરુ. આ પ્રણવ પ્રાણ જ તે છે એ કલ્પવૃક્ષ જેવો છે. એટલે એમાં સીધી વાત નહીં ખબર પડે, પણ પ્રાણની જે ગતિ છે એ વિચારથી કઈ રીતે રોકવી, વિચારથી પ્રાણના ગતિ ઉપર છે એ નિયમન કેમ કરવું, એ વિષય આખો પરમ સિદ્ધાંત પ્રણવ કલ્પતરુમાં છે. બધાથી મોટો સિદ્ધાંત સૃષ્ટિનો શું છે? પરમ સિદ્ધાંત. તો પ્રણવ, પ્રણવ એટલે શ્વાસ, ઈડા પિંગળા અને સુષમણા, આની અંદર જે પ્રાણાયામ થાય છે એ મોટામાં મોટો સિદ્ધાંત આ પૃથ્વીનો છે એવું કીધું. શ્વાસ લીધા વગર કોઈને હાલે જ નહીં, એટલે એ જ સિદ્ધાંત મોટો થઈ ગયો. જે બાળક છે એ જો નાકેથી શ્વાસ લેવાનું બંધ ન લે તો એ બાળક એનું મૃત્યુ થઈ જાય, અથવા મૃત્યુવાળું જ જન્મે. તો જે પ્રાણ છે એ જ પરમ સિદ્ધાંત છે. એને પાછું એવું કીધું કલ્પતરુ, કલ્પ વૃક્ષ છે આ શ્વાસ. વૃક્ષ કલ્પ વૃક્ષ હોય કદાચ તો એને તે પ્રાણ તો લેવો જ પડે, શ્વાસ તો નિરંજનને લેવો પડે છે. તો કે કલ્પ વૃક્ષ કરતાં પણ મોટો છે, એટલે પ્રણવ કલ્પતરુ કીધું છે એને. આ 2 ગ્રંથ છે એની અંદર આ બહુ બારીક માહિતીઓ આપી છે. વિત્ત કેવી રીતે હંગરી રાખવું અને પ્રણવથી કેમ વિત્ત સંગ્રહાય એની વાત કરી છે. એટલે આને છે જોઈ લેવું.
વિશેષ રીતે. નકર શરીર હાલતું ચાલતું રહેશે પણ મળદા જેવું રહેશે. એની અંદર ઉત્સાહ નહીં હોય, એની અંદર તલપાપડતા નહીં હોય, સુસંગા નહીં હોય, ચતુર સુસંગા નહીં હોય, આમ હોશિયાર નહીં હોય. તરત આમ કહેવાય ને કે ટકોર પડે ને આપણે સમજી જઈએ એવી સમજ શક્તિનો નાશ થઈ જશે. એટલે આજની આ સ્થિતિ નિર્માણ થઈ રહી છે એના વિશે કહીએ છીએ, હું તમને જે જણાવું છું. અને અનુભવો થઈ રહ્યા છે આપણે બધાના દુનિયામાં. પહેલાંની અંદર સંતાનો હતા તો 8-8, 10-10 સંતાનો હોય બધાને. મારા મામાને બધા તો 12 એક ડઝન હતા. એ તો આપણે ખબર પડે કે સંતાનોનો ત્યારે વિત્તનું કોઈ ખોટ નહોતી. આજે વિત્તની ખોટ પડી જાય છે. આ ધ્યાન રાખજો. શરીર છે પણ એમાં વિત્ત નથી. જેમ શરીરની અંદર આત્મા ન હોય ને સબ પડ્યું હોય, એની જેમ વિત્ત વગરનું શરીર હાલચાલ કરે છે. આ એક પ્રકારનું સબ જ છે. એની અંદર કાંઈ ચેતનતા એટલી બધી નથી. હાલવું ચાલવું, ખાવું પીવું, એના સિવાય વિશેષ ચેતનતા નથી પોતાના માટે. એટલે આ પણ ધ્યાન રાખવું. એટલે આ પ્રાણાયામ અને મેં જે અંદરનો તમને નાભીનો શ્વાસ લેવડાવ્યો છે એની પ્રેક્ટિસ વધારેમાં વધારે કરવી. કદાચ હમણાં ગ્રંથો ન વચાય ને તો એ વાંધો નહીં, પણ આની પ્રેક્ટિસ કરજો તો ગ્રંથમાં શું આપ્યું છે એ સમજમાં આવશે. કારણ કે ગ્રંથ વાંચો ને તમને સમજમાં ન આવે, પણ પહેલાં તમારી સમજનો વિકાસ થઈ જાય તો ગ્રંથની અંદર હું કહેવા માંગે છે એની સમજ પડશે આપને. હવે
સકલ અંગ ભિન્ન ભિન્ન ગતિ, બધા અંગોની જે ભિન્ન ભિન્ન ગતિ છે, અર્થ બોધ શુભ સાર, એનો અર્થ શું છે, એનો બોધ શું છે, એમાં સાર રૂપ શુભ સાર વસ્તુ શું નીકળે છે, એ બધું જ કહું છું કે કહે કુવેર કર કે કહું કે ખાલી વાત કરતો નથી કે મેં એ બધું કર્યું છે અને તમને કહું છું, અનુભવ કરીને કહું છું. સંશય હરણ ભવ પાર, જે સંશય તમારા મનની અંદર ઉત્પન્ન થાય છે એને હરણ કરી લે એવી વાત હું તમને કરવા જઈ રહ્યો છું. કેમ કે આ ગ્રંથ જે વાંચવાનો છે એને કીધું અબ ગ્રંથ મેં ભાખવું, હું આ ગ્રંથની અંદર તમને કહેવા માગું છું. આગળની 10મી જે છે એમાં કીધું લોક અસંખ્ય ઉત્પન્ન ગતિ સપ્ત દીપ સુરધામ, સબ ગ્રંથ મેં ભાખવું વિવિધ ભાત ગુણ ગ્રામ, બધી જ વસ્તુ હું તમને આ ગ્રંથમાં કહીશ. એટલે બધાએ બુક લઈને બેસી ગયા. એટલે કીધું આ ગ્રંથમાં કહીશ, એટલે ચોપડી લઈ લીધી, પણ આ ગ્રંથનો ઉકેલ જ ન કર્યો. સકલ અંગ, આ શરીરના દરેક અંગ ભિન્ન ભિન્ન ગતિ, એમાં મેં જુઓ તમે બધાની અંગની અંદર ભિન્ન ભિન્ન ગતિ ભરી છે. આ 4 આંગળી તો અંગૂઠો જ્યારે એની ઉપર તમે દબાવી દો એટલે મુઠ્ઠી થઈ જાય, 4 આંગળીથી મુઠ્ઠી નથી થતી. પછી તો કોણી અંગ, એ બધાની ગતિ જે છે એ કાંડું, તો કીધું દરેક અંગ લઈ લો તમે, કિડની લ્યો, લીવર લ્યો, આંતરડા લ્યો, મગજ લ્યો, આંખ લ્યો, કાન લ્યો, આંખના વિશે કીકી લ્યો, આંખના વિશે પાપણ લ્યો, પોપચા લ્યો, જમણી લ્યો, ડાબી લ્યો, કે દરેક અંગ. પછી એ અંગની અંદર ભિન્ન ભિન્ન ગતિ, દરેક અંગ તો ખરું પણ એમાંય ભિન્ન ભિન્ન ગતિ ભરી કે તો કે એક વસ્તુ એક અંગ લઈ લો તમારા શરીરનું, અર્થ બોધ શુભ સારી, કે એમાં બધામાં જે ગતિ ભરી છે એનો અર્થ શું થાય છે. આંખમાં કઈ ગતિ ભરી છે કે જોવાની, એનો અર્થ શું થાય છે કે એનો, અને એ અર્થથી તમે બોધ શું થાય છે, તમે જે જોવો છો એનાથી તમને બોધ શું થાય છે. અહીંયા ચોપાઈ જોઈ તો એનાથી બોધ શું થયો, કોઈ કાકા આવ્યા એને જોયા તો એનાથી શું બોધ થયો, ફૂલ ખીલેલું જોયું તો એનાથી શું બોધ થયો, સવાર ઉગતી જોઈ તો એનાથી શું બોધ થયો, કમળ ખીલેલા જોયા, કબૂતરા ઉડતા જોયા, બગલાઓને પાણીમાં જતા જોયા, માછલીને જોઈ, આ બધું જોયું એનાથી બોધ શું થયો. અને બહુ ભાવતી વસ્તુ હતી ને ગરમ ગરમ વસ્તુ બનતી હતી ત્યાં એ જોવાઈ ગઈ, એનાથી શું બોધ થયો કે મને બહુ ભાવે છે ને ભજીયા કે જલેબી કે પેલા તાજો લોચો હતો ભાવતો હતો, ખમણ હતા અને ત્યાંથી નીકળ્યા ને એ જોવાઈ ગયું, એનાથી શું બોધ થયો. એને કીધું અર્થ બોધ, અર્થ શું થાય છે પહેલા તો, પછી બોધ શું થાય છે, અને શુભ સાર, એનો અર્થ મૂળ સાર શું છે કે જોવાનો શું સાર છે કે જોવું શું જોઈએ મારે, અને જોવામાંથી મારે કાઢવું શું જોઈએ એમ. એટલે કે શુભ સાર, સારાંશ આપણે જોઈ લઈએ ફૂલને તો એની અંદરથી આપણે મધ નથી કાઢી શકતા, પણ મધમાખી ફૂલને જોવે છે તો મધ કાઢી લેશે, એનો સાર કાઢી લેશે. કોઈ મનુષ્ય એવો છે કે એની અંદરથી સુગંધ કાઢી લેશે, અત્તર કાઢી લેશે. કોઈ ગુલાબને જોઈને એમાંથી ગુલકંદ કાઢી લેશે, ઠંડક કાઢી લેશે કે આ ગુલાબને પીવાથી ગરમી જે હોય, તજા ગરમી, પેટની ગરમી, મોઢું આવી જવું એ થતું હોય તો આ ગુલાબ જળ અથવા ગુલાબનું કોઈ વસ્તુ બનાવી એનું ગુલાબનું શરબત એ પીવાથી કોઈ એની અંદરથી ઠંડક કાઢી લેશે, કોઈ એની અંદરથી સુગંધ કાઢી લેશે, કોઈ એની અંદરથી મધ કાઢી લેશે. જે જેની સારની સમજણ હતી એ પ્રમાણે એ સાર કાઢે છે. કે આવો વિચાર, સાર કાઢવાનો વિચાર. અને પાછો કેમ કહું છું તમને, આ બધું જ કરીને કહું છું કે એટલે એવું નહીં માનતા કે હું ખાલી બુકો વાંચીને કે મને મારા કોઈ ગુરુએ કીધું છે તો એ પ્રમાણે હું કીધા કરું છું, મને યાદ રહી ગયું એટલે બોલું છું, આવું નહીં માનતા. કે આ કહે કુબેર કર કે કહું શબ્દ ઉપર ભાર મૂક્યો છે, નહીં કરીને કહું છું. સંશય હરણ ભવ પાર, જે હું તમને કરીને કહું છું ને એમાં તમારા મનમાં કેટલાય પ્રકારના સંશયો થાય દિવસમાં. બહાર નીકળો ને તો એ વિચાર આવે છે, બહાર નીકળવું કે ન નીકળવું એનો વિચાર આવે છે.
એમાંય બે વાત થાય. ઓલું એક સિરિયલ આવતી હતી, બે વાત થાય કે એમાં બે વાત જ થાય બધા કે ભાઈ ક્યાં જાઓ, ઓફિસે જાઓ કે મંદિરે જાઓ? તો કે મંદિરે થઈને ઓફિસે જાઓ. પછી મંદિરે કોઈ બે જણા મળ્યા તો આને મળું કે આને મળું? કેટલા આખા દિવસમાં સંશયો વાળું જીવન જીવીએ છીએ આપણે. નક્કી નથી કે આ કરું છું એ બરાબર જ થઈ રહ્યું છે. ગરમ પાણી નાવ કે ઠંડા પાણી નાવ, સવારમાં શરૂ થાય. આ ન કાપું કે ન કાપું, શનિવાર છે ન કાપું, તરત યાદ આવી જાય વાર શું છે. કેટલા પ્રકારના સંશયો રાત દિવસ ચાલુ ને ચાલુ રહેશે આપણે. હું છાશ પીવું કે દહીં ખાવું કે દૂધ પીવું, સૂપ મગાવું કે આઈસ્ક્રીમ ખાવું કે કંઈક શરબત પીવું, એમ કેટલા પ્રકારના રાત દિવસ સંશય. એટલે આ જે સંસારમાં છે એને સંશય હોય કે. એટલે મારા અનુભવ જ્ઞાનથી તમને કહું છું કે તમારા બધા સંશયોનું હરણ થઈ જશે. હરણ અને હરણ થવાથી શું થશે કે આ ભવ છે એ સંશયવાળો હશે, અને સંશય વગરના થવાથી ભવને પાર કરી જશો. સંસારમાં રહેવા છતાં ભવની પાર જવાય. એટલે મરી ગયા પછી ભવ પાર કરવાની વાત પરમગુરુ નથી કરતા. તમારો સંશય નીકળી ગયો આ સંસારનો, સંસારમાં રહેવા છતાં સંસારથી તમે પર છો. 10 જણા પાણીની અંદર પડ્યા, એમાં 9ને પાણીમાં તરતા નહોતું આવડતું, એ ડૂબ્યા. એકને તરતા આવડતું હતું, એ પાણીમાં રહીને તરતો હતો, એ ડૂબતો નહોતો. એમ સંસારમાં રહીને તરાય, એની રીત છે એ શીખવાડું છું. આવી વાત. કારણ કે આ જે ચોપાઈ છે એમાં કીધું ભિન્ન ભિન્ન ગતિ મેં મૂકી છે. તમારે કઈ ગતિ પકડવી છે? તમારે મુંબઈ જવું છે, હાલીને જવું છે, એમાંય ગતિ મૂકી. સાયકલ લઈને જવું છે, એમાંય. સ્કૂટર લઈને જવું છે, એમાંય. મોટર લઈને જવું છે, એમાંય. બસમાં જવું છે, ટ્રેનમાં જવું છે, પ્લેનમાં જવું છે, હોડી પણ જતી હોય, સ્ટીમરો પણ જતી હોય. તમારે જવું છે કેમ? કે બધી ભિન્ન ભિન્ન ગતિ મૂકી છે કે આપણા શરીરની અંદર એ ભિન્ન ભિન્ન ગતિ મૂકી, સંસારમાં ભિન્ન ભિન્ન ગતિ મૂકી. પૃથ્વીની ગતિ જુદી, સૂર્યની ગતિ જુદી, ચંદ્રની ગતિ જુદી. એક એક જગ્યાએ ભિન્ન ભિન્ન ગતિ મૂકી. એક છોડ તમે જુઓ તો એમાં પાનની ગતિ જુદી, ડાળની જુદી, થડની ગતિ જુદી, ફળની ગતિ જુદી, ફૂલની ગતિ જુદી. બધું ગતિમાં જ છે. કીધું કે આ ગતિને સમજવાની, ભિન્ન ભિન્ન ગતિ, અને એને સમજ્યા પછી અર્થબોધ શુભ બધી બારીક વાતો કરી. ચોપાઈ વાંચીને સ્તુતિ બોલીને બસ પૂરું કરી દઈએ તો અર્થ નહીં સમજાય. કોઈને મળ્યા તો એનો મળવાનો અર્થ શું છે, અને એમાંય તે અર્થની અંદર સારરૂપ અર્થ શું છે જે આપને કામનો છે. અસાર ભાગને દૂર કરી નાખો અને સાર વસ્તુ પકડવી. એ કોની ગતિ હોય કે હંસની ગતિ. રાજહંસ શું કરે? મોતી ચારો ખાય, અને બગલો શું ખાય? માછલા ખાય. બે સફેદ જ છે, ગતિ બેયની જુદી છે. આને તમે દૂધ આપો, એમાં પાણી હોય, હંસ છે તો એમાંથી પાણીને જુદું કરી અને દૂધ જ પીવે. એવી ગતિ હંસની ગતિ છે, એવી હંસની ગતિ છે. એ આપણી ગતિ થવી જોઈએ. એટલે કીધું શુભ સાર, અસાર નહીં. આ સારને પકડવો. આ બે ચોપાઈનો થોડો અર્થ એટલા માટે કર્યો કે આગળ જે આવશે ને વિષય એમાં અનુરૂપ છે. એટલા માટે 399નું પેજ હવે કાઢીએ આપણે. એમાં 37મી આપણે એક વખત ગયા વખતે કરી હતી, એને એકવાર બોલી લઈએ આપણે અહીંના રાગે. એ ગત્ય મત્ય રત્ય રસબ સ્વરૂપા ધન્ય વિઠ્ઠલ દલ ઉરધનુપા વ્રેઠલ વિગુ
चरण में सबही विठल नाम धरायो तबही। बस एम गत्य रत मत रत्य रसबस रूपा, રસબસ એક રૂપ થઈ ગયા. એની ગતિ, મતિ અને રતિ ત્રણ વસ્તુ કહી દીધી. એમ કોની? વિઠ્ઠલદાસની. કે આ બધા બેઠા છે અને પરમ ગુરુ છે એની હારે વાત કરે છે અને પ્રેમદાસ સાથે વિઠ્ઠલદાસનો સંબંધ કેવો છે એનું વર્ણન કરે છે. પ્રેમદાસ એટલે એના ગુરુ, વિઠ્ઠલદાસના ગુરુ પ્રેમદાસ, અને પ્રેમદાસ અને વિઠ્ઠલદાસ એ બે વચ્ચેનો સંબંધ કેવો છે એનું વર્ણન પરમ ગુરુ કરે છે. એમ કે એ પ્રમાણે ગતિ, મતિ અને રતિ, એની આરત, એનું રમણ રસબસ રૂપા એક રૂપ થઈ જતું હતું. કોની સાથે? તે કે પ્રેમદાસ સાથે, એના ગુરુ સાથે. કે કેમ? તે રસબસ રૂપા. ધન્ય વિઠ્ઠલ દલ ઉરદ અનુપા, ધન્ય છે તને વિઠ્ઠલ. કે તારું દિલ ઉધ્વ ગતિમાં જાય છે, અધોમાં નથી જતું. કે અનુપમ છે. કે હું તારા હૃદયની ઉપમા આપી શકું એમ નથી, એટલે હું અનુપમ તને કહું છું. વ્રેહ ઠલવી, પછી કીધું કે આ તારું આ રસબસ ક્યાં રહેશો તું? કઈ જગ્યાએ રસબસ રહેશો? તો કે વ્રેહ ઠલવી, ગુરુ ચરણમાં. રસબસ ક્યાં રહે છે? ગુરુના ચરણમાં. અને ક્યાં એની પોતાની બધી આરત આપી? ગુરુના ચરણમાં. એટલે હું તને કહું છું કે વિઠ્ઠલ નામ ધરાયો તો ભાઈ, તેનું તારું વિઠ્ઠલ નામ એટલે પાડ્યું છે કે મેં. તારું વિઠ્ઠલ નામ સાચું છે, એના ઉપર મારો સિક્કો છે. કે તારી આવી ગતિ છે. આગળ તો સુખરામ વિશે તો બોલ્યા ઘણું. સુખરામ તો સુખરામ વિશે છે એની ઘણી વાતો કરી, તો વિઠ્ઠલ વિશે એટલી જ વાતો કરી. તો કેટલા લોકો આવ્યા હતા? પ્રેમદાસ સાથે 7 શિષ્યો, એમાં 6 પુરુષો અને 1 લક્ષ્મીબાઈ સ્ત્રી. આ 8 લોકો આવ્યા હતા. એમાં 2ની વિશેષ વાતો કરી પરમ ગુરુએ. જુઓ, એની કીધું કે વિવેક હોવો જોઈએ. જે છે એનું એ જ પ્રમાણે એને માન અપાય. તમે ચાંદી લેવા જાઓ અને સોનાની કિંમત ન ચૂકવાય. તમે તમારે ચંદન લેવું છે અને સામે જ છે એ સાગ હોય, 2 લાકડા જ છે, પણ ચંદનની કિંમત વધારે કેમ લે છે અને સાગની ઓછી? અને પછી બાવળનું લાકડું અને સાગ, એમાંય તે સાગની વધારે અને બાવળની ઓછી. કિંમત કરતા આવડવું જોઈએ. જેની જે કિંમત છે એ પરમગુરુ શીખવાડે છે કે જો વિવેકી માણસ કેવો હોય. જે સંતોનું એની વર્ણન કર્યું છે એની અંદર હું ગતિ હતી, એ ગતિને દેખાડે છે. હવે એ જ રીતે તારી અંદરની ગતિ તું જોઈ લે. તને વિવેક કરતા આવડવું જોઈએ. આનાથી આ અધિક છે, આ એનાથી અધિક છે. અમે આ જે હીરાનો ધંધો કરી જ્વેલરીનો, તો એની અંદર 18 કેરેટમાં પણ બનાવવું પડે, 20 કેરેટમાં એ બનાવવું પડે, 22 કેરેટમાં એ બનાવવું પડે, અને 24 કેરેટમાં એ દાગીના બનાવવા પડે. તો એના ભાવ વધારે હોય. ચોખ્ખું 24 કેરેટ ચોખ્ખું છે, 18 કેરેટમાં એટલું ભેળસેળ છે, 14 કેરેટમાં એ બનાવવું પડે. અને ક્યારેક છે એ 12 કેરેટ અડધું સોનું ને અડધું ભેળસેળ, તો એના પૈસા એ રીતે હોય. એમાં તાંબુ હોય તો ચાંદી નાખે, અને કે આમાં 12 કેરેટ છે, આની અંદર 18 કેરેટ છે. દાગીના જેને જેવા જોઈએ એવા બને, પણ એની કિંમત જુદી જુદી છે. અહીંયા પરમ ગુરુ છે એ ધાતુની કિંમત નથી કરતા, લાકડાની કિંમત નથી કરતા. અહીંયા મનુષ્યના જે ચિત્ત છે, એનો જે ભાવ છે, એની જે સમજણ છે, એની જે ગતિ છે, એની અલગ અલગ કિંમત દેખાડે છે. એટલે અહીંયા કીધું કે આ રીતે વિઠ્ઠલ મેં તને કીધું છે નામ તારું. સુખરામ પછી તને મેં બીજો મૂક્યો, પણ તમને બેયને હું એક જ વિભાગમાં મૂકું છું. એટલે આગળ કહે છે ચોપાઈ 38માં કે છતાંય વિઠ્ઠલ અને સુખરામ
સુખરામ આગળ હોવા છતાંય મેં આ બેને સાથે બેસાડ્યા, રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન. એમાં રાષ્ટ્રપતિ ઊંચા સ્થાન ઉપર છે, વડાપ્રધાન સહેજ નીચેના સ્થાન ઉપર છે. પણ જ્યારે કોઈ પણ પેલું થાય ત્યારે રાષ્ટ્રપતિનું આસન મોટું હોય પણ બેઠા બાજુમાં વડાપ્રધાન હોય જ. એટલે વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ એને સાથે બેસાડ્યા, એને બાકીના લોકો ન હોય ત્યારે. એના બધા એના સામેની સાઈડમાં એની ખુરશીઓ હોય. આ બે બેઠા હોય ત્યારે એ બે જ બેઠા હોય, તો એક એનું એક શ્રેણી અથવા એક ગ્રુપ એમાં આવી ગયા. એટલે આ બેને એક ગ્રુપમાં લીધા. પછી ત્યાં રાષ્ટ્રપતિ ને વડાપ્રધાન બેઠા છે, ત્યાં આપણા 30 કે 35 રાજ્યના મુખ્યમંત્રી બેઠા છે, તો એકેને ત્યાં ઉપર ન બેસાડે. પ્રધાન હોય જે કેન્દ્રના હોય એને ઉપર ન બેસાડે, એ બધા નીચે જ બેઠા હોય. અને એ જ પોતાના રાજ્યમાં આવે ત્યારે એ પાછા ઉપર બેઠા હોય, રાજ્યપાલ અને મુખ્યમંત્રી. તો જેનું ગ્રુપ છે એ ગ્રુપને વર્ણન કર્યું કે તમે બે એક ગ્રુપમાં આવો છો. હવે એક ગ્રુપમાં એને દેખાડે છે પરમ ગુરુ. 38મી ચોપાઈ. એ દો શિષ્ય ધન્ય દ્રઢ મત ધારી, ગુરુ ચરણ મે દિયો ચિતવારી. और शिष्य दूजे दल साचे, सोई तन मन गुरु चरण मेरा चे. ए दो शिष्य रमत धारी, गुरु चरण में दियो चितवारी. रसीस दूजे दल साचे, सोई तन मन धन ચરણ મેરા છે. અહીંયા વાત કરે છે. જો આમાં બારીકાઈની વાત તમને સહેજ કરીશ એટલે તમને ધ્યાનમાં આવશે શું કહેવા માંગે છે. એ દો શિષ્ય ધન્ય, એટલાને જુદું પાડો. એટલે અહીંયા મેં એને જુદું પાડ્યું. આ બે શિષ્ય કે એ દો શિષ્ય ધન્ય, એટલે અહીંથી મેં એને એક લીટો કરી નાખ્યો. આ બે શિષ્યને હું ધન્યવાદ આપું છું, એવું થયો એનો અર્થ. શા માટે આપું છું કે એનો દ્રઢ મત ધારી છે. એમાં એને કીધું કે આ ધન્યવાદ આપું છું, પણ હું કામ આપું છું? દ્રઢ મત ધારી છે કે એ મક્કમ છે નિર્ણયની અંદર, પાછા પડતા નથી. જેને સમજાણું છે એની અંદરથી હવે પાછા એ જતા નથી, એટલે એનો દ્રઢ મત છે કે. હવે દ્રઢ મત છે કેમાં એમ પ્રશ્ન પૂછો. એ દ્રઢ મત એટલે શું? એટલે તરત એને જવાબ આપો, ગુરુ ચરણમાં. 3 વાત કરી અને હું ધન્યવાદ આપું છું, ધન્ય છે તને કે. પછી કીધું તને ધન્યવાદ છે ને આપ્યા, પોઈન્ટ કીધો એને. કંઈક તે એવું કર્યું હોય તો આપ્યા ને ધન્યવાદ. તો કે હા, કે દ્રઢ મત ધારી, કે એને નક્કી કર્યું છે, એમાં દ્રઢ મત છે એનો. કે એનો મત છે એ હલતો નથી, અને નક્કી થયું કે હવે આમાંથી ગમે થાય, મરી જાવ તો પાછો ન પડું, એવો દ્રઢ મત કરી નાખ્યો છે એની. પણ એ દ્રઢ મત કર્યો કેમાં? સગુણમાં કર્યો, નિર્ગુણમાં કર્યો, હનુમાન દાદામાં કર્યો, ગણપતિમાં કર્યો, માતાજીમાં કર્યો, એના પિતામાં કર્યો, સંપત્તિ કમાવામાં દ્રઢ મત કર્યો, સત્તા પ્રાપ્ત કરવામાં દ્રઢ મત કર્યો. દ્રઢ મત તો ગમે ત્યાં થાય. દ્રઢ મત માટે તો કવિતા કરવામાં, નૃત્યમાં અભિનેતા સારું થવું છે, કલાકાર સારું થવું છે, સંગીતકાર સારું થવું છે, એમાં દ્રઢ મત કર્યો કે નહીં? આ બધામાં ન કર્યો. એની ક્યાં દ્રઢ મત કર્યો? તો કે ગુરુ ચરણમાં. અહીંયા મુદ્દો. શું કર્યું? દ્રઢ મત. હું કામ ધન્યવાદ આપ્યા? તો કે દ્રઢ મત છે. પરમ ગુરુની ચોપાઈની અંદર જે સમજણ છે ને એ ગજબની છે. કારણ કે ચેતનવાણી છે ને, આપણી વેખરી મધ્યમાં પશ્યંતી પરા, આ શરીરની 4 વાણી, શરીર બહાર 3 વાણી. આકાશવાણી એને કીધું
નિર્વાણ, અને એના ઉપર અઘોરવાણી નહે અક્ષરરૂપ જે કબીરજી જાણતા હતા, અને પરમગુરુ બોલે છે એ ચેતનવાણી અમૃતવાણી છે. કે આના આટલા સરસ અર્થો થાય કે જો આ ગ્રંથો વાંચતા આવડી જાય તો ગ્રંથ મૂકવાનું મન ન થાય. એટલે ગ્રંથ મૂકવાનું મન ન થાય એમ નહીં, ચોપડી મૂકવાનું મન થાય. આ ગ્રંથને જ વાંચ્યા કરી એવી એમાં સમજ આવે. એટલે ઓલા કે ગ્રંથ મૂકવાનું મન ન થાય એટલે બધે આરો લઈને ફરે નહીં. ગ્રંથને આત્મસાત કરી લે, એને સમજી લે, પોતાની અંદર ઉતારી દે, અને પછી એને જ વાંચ્યા કરે 24 કલાક જ્યાં જાય ત્યાં. એના કાગળ ન હોય, એ પેડમાં ન હોય, એ ફોનમાં ન હોય, એ પોતાની અંદર વાંચતો હોય. આવું વાંચન જે કરે છે એની વાત કરી હતી કે જુઓ, ધન્યવાદ આપ્યા, દ્રઢમત છે. એટલે દ્રઢમત કયો છે કે ગુરુ ચરણમાં શું કર્યું? ચિત્તને વારી દીધું. પાછી વસ્તુ કરી, ગુરુ ચરણમાં છે પણ શું કર્યું? ચિત્તને વારી દીધું. એટલે આગળની ચોપાઈની અંદર રસબસ એવો શબ્દ વાપર્યો છે. જો આગળની ચોપાઈમાં છે 37માં, એમ ગત્ય મત રત્ય રસબસ એક રૂપ થઈ જવું, જુદું ન પડવું. દૂધની હારે દૂધ મેળવો તો એક રસ થઈ જાય. દૂધની હારે તમે છાશ મેળવો તો એક રસ નથી થતું, એનું એ વિકાર ઉત્પન્ન કરે ને એનો દહીં કરી નાખે. અહીંયા કેવા થઈ ગયા કે એની પોતાને પોતાના ગુરુ જેવા બનાવી લીધા. જેવા ગુરુના સંસ્કાર હતા એવા પોતાને કરી લીધા અને પછી એના શરણમાં અર્પણ થઈ ગયા. આને કહેવાય દિયો ચિત્તવારી, અર્પણ કરી રસબસ થઈ જાવ. એની પછી એક ચોપાઈ, આનો અર્થ છે, મેં આ 3 રીતે તમને. ઓર શિષ્ય દૂજે દલ સાચે. હવે અહીંથી આ 2 શિષ્યનું પૂરું થઈ ગયું. આ ચોપાઈ છે એ ઉપર હારે જોડાઈ ગઈ. આ આપણે એક પહેલું અડધી ચોપાઈ ઉપર સાથે જોડાઈ ગઈ છે. કોની સાથે? તે કે સુખરામ અને વિઠ્ઠલદાસ હારે. પણ તે આ અહીંથી પછી વિષય ફરી ગયો. ઓર શિષ્ય દૂજે દલ સાચે. એટલે હું એમ નથી કહેતો કે બીજા ખોટા છે. કે આજે બધા આવ્યા છે એમાંય જે આવ્યા છે એમાં બીજા પણ દિલના સાચા છે. કે એટલે મેં એકવાર વાત કરી હતી કે 5-6 છોકરા હોય ને, એના બાપા છે એ બધાને જાણતા હોય. એટલે કોઈ વ્યક્તિ આવે એના બાપાને અને એની અરે કોઈને તમારા છોકરા કયા સાથે કામ કરવું એમ, કે એક છોકરો બહુ હોશિયાર હોય કામ કરવા માટે, કે જો આ મારો વચલો છોકરો છે ને એનું નામ રીતેશ છે, કે એની હારે તમે વ્યવહાર કરજો. ઓલો ભાવેશ છે મોટો છે એ, અને હાવ નાનો છે એ ઉમેશ છે, અને વચ્ચેના 2 એની હારે. એટલે પણ છોકરા મારા જ છે કે. એટલે એને દુઃખ ન લાગે એટલે એમ કે આની રે વ્યવહાર કરજો, કે એ વ્યવહાર કરવા યોગ્ય છે. ઓલાને રે વ્યવહાર કરો તો એને ખબર છે કે ક્યારેક કરે ને ક્યારેક ન કરે, કે કામ ઘણા સિંધુ એને તો એ કરે નહીં કરે. કે પણ આ છોકરો છે એ બોલું એ કરે જ છે. કે એટલે વ્યવહાર કરવાનો કહેવાનું હોય તો કોને કહેવો 5માંથી? તો એમાં એમ કહે છે કે બધા બરોબર છે, મારે યારે આવ્યા છે એ બધા બીજા તો દિલના તો સાચા જ છે કે મારા જ છોકરા છે ને. પણ એની વચ્ચે તે ફરક કરે છે, સોનામાં પણ ફરક કરે છે. અમે લોકો તો કઈ ખાણનો હીરો છે એના ઉપરથી નક્કી કરીએ એના ભાવો. હીરા હરખા જ હોય પણ એની જે કઠણતા હોય, સ્ટ્રેન્થ એ જુદી જુદી હોય દરેક ખાંડની. એમાં મેં નક્કી કરી કે કયાની વધારેમાં વધારે કિંમત અપાય. હોય હરખા જ દેખાય તો કે એની અંદર જે તત્વો, પછી ગાયનું દૂધ તમને હરખું જ દેખાય, બહુ ફરક ન પડે ભેંસનું ને બકરીનું ને એમાં, પણ કિંમત કેની વધારે આપવાની એમ. લાકડા એ બધા સામાન્ય માણસને તો હરખા જ દેખાતા હોય. એ શાક હોય, બાવળનું હોય, હળદરવો હોય કે આંબાનું હોય, પણ એમાં કિંમત કોની આપવાની વધારે? એટલે એને કીધું બધા લાકડા તો છે. ઓર શિષ્ય દૂજે દલ સાચે. બીજા શિષ્યો હતા જે એનું પણ દિલ સાચું હતું. કે કેમ સાચું હતું પાછું પૂછે કે સોઈ તન મન ગુરુ ચરણ મેં રાચે. હવે અહીંયા આ મુદ્દો છે, આ રાચે અને અહીંયા ચિત્તને વારી દીધું. આ વારી દેવું અને રાચવું બે જુદી જુદી વસ્તુ કરી.
વારી દેવું એટલે શું? અર્પણ થઈ જવું. અને રાચે એટલે એમાં રમવું. એ ઊંચી જ વસ્તુ છે, કઈ સામાન્ય નથી. આ સાતે બહુ ઊંચા, કોઈ સામાન્ય નહોતા. કોઈ વૈકુંઠમાંથી આવ્યા હતા, કોઈ છે એ સતલોકમાંથી આવેલા હતા, કોઈ છે એ ગૌલોકમાંથી આવેલા હતા, કોઈ નિરંજન ધામના હતા, શક્તિધામની પણ હતી. આવા બધા એ હતા. એમાં બ્રહ્મજ્ઞાન હંધાઈથી ઉપરનું હતું. એમાં આ આટલા સિલેક્ટ થયા હતા કે હવે આ આટલા એના ધામમાં પણ એને હવે એમ થતું હતું કે આ ધામ પણ નીચેના છે. એવા જે લોકો આવ્યા એ 7 લોકો બ્રહ્મજ્ઞાની થયા. એના ધામ છોડ્યા. આપણે કેમ થાય કે મૃત્યુલોક છોડવું, એમ એને વૈકુંઠ છોડવાની ઈચ્છા થઈ. આ લોકોને કોઈને કૈલાસ છોડવાની ઈચ્છા થઈ, કોઈને છે ગૌલોક છોડવાની ઈચ્છા થઈ. આવડું મોટું પદ મળ્યું, સતલોક માટે તો બધા મહેનત કરતા હોય, એ છોડવાની ઈચ્છા થઈ. એ લોકો છે આ. એની વચ્ચેના અર્થ સમજાવે છે, એની વચ્ચેનો એના ગુણો સમજાવે છે પરમ ગુરુ. કે સામાન્ય નહોતા. કે હવે કીધું કે ચિત્ત વારી દેવું એટલે શું? તો કે 1-2 ઉદાહરણ આપો, એના પરથી ખબર પડી જશે. ચિત્ત વારી દેવું એટલે ભમરો છે એ કમળની અંદર સમર્પિત થઈ જાય. કમળ બીડાઈ જાય ને તો સવારમાં મરી ગયેલો નીકળે. ભમરી છે એ ઈળની અંદર પોતાનું ચિત્ત એવું વારી દે છે કે ઈળની ભમરી કરી નાખે, પોતાની સજાતી કરી નાખે. તો એ ઉદાહરણ છે, એ ચિત્ત વારી દેવાનું છે. આ 2 ઉદાહરણ. ભમરો છે એ સમર્પિત થઈ જાય છે. સવારમાં જો તો ખોખું હોય, અંદર કમળ છે એ ખીલે, રાત્રે એમાં પુરાઈ ગયો હોય તો એ પોતે છે એટલો તાકાતવાન છે કે ઇમારતી લાકડું હોય, શીશમ હોય, સાગ હોય, એમાં હોલ પાડી દે. પણ સમર્પણ કર્યું છે એટલે એ કમળ જેટલું નાજુક છે એમાં એ હોલ નથી પાડતો. એ મરવાનું પસંદ કરે છે. હું એના રૂપ ભલે થઈ જાવ કે, પણ એને એવી રીતે પોતે મરવાનું પસંદ કરે છે. એને કીધું ચિત્ત વારી દે. પોતાની જેવો બીજાને બનાવી નાખે છે, એને કહેવાય ચિત્ત વારી દે. ઓલી ભમરી ડંખ માર્યા કરે, ડંખ મારીને પોતાનું જે રસ છે એ ઈળમાં ઉતારી દે. અને એ રસના કારણે એક સમય એવો આવે કે જે ઈળ છે એનું ચિત્ત જ ક્યાંય ન જાય. હમણાં આવશે, એ આવી મને ડંખ મારશે, એમ કરતા કરતા એવું ચિંતન થઈ જાય કે એક સમયે, આપણા ચિંતનની વાત નથી કરતા, પણ એવું ચિંતન થઈ જાય કે ચિંતન કરતા કરતા એની અંદર આ રસ એવો ઘૂસી જાય કે એક સમય એવો આવે કે એની આ ઈળની પાખો ફૂટી જાય અને ભમરીની પાછળ પડે. અને પછી જોવે કે ઓહો, હું ઉડવા મળી, નકર એની જાતની બીજી કેટલી ઈળો એમને મરી ગઈ હોય. એની સજાતી બનાવી દેવું, એનું નામ છે ચિત્ત વારી. હવે આનો ઉકેલ કરી રાચેનો ઉકેલ કરી. એ કેવું છે? મધમાખી જેવું. એ ફર્યા કરતી હોય કોઈ પણ જગ્યાએ, મધ જોવે ત્યાંથી લે અને એમાંથી પાછી પોતાનું લઈ લે, પાછી બીજા ફૂલમાં બેસે. એની ફૂલ ઉપર નજર છે. ચરણને કમળ જ કીધા છે, ફૂલ જ છે. એના ચરણની નજર છે, રાચે છે, એની અંદર રમે છે. એમાંથી મધ લઈ એને મૂકે છે બીજે. એમાં અર્પણ નથી થઈ જતી કે પોતાની જેવા નથી કરી નાખતી. એટલે 2 ઉદાહરણો છે આની અંદર. કે પહેલા છે એ કેવા હતા 2 શિષ્યો કે એ એક ભમરો છે ને એક ભમરી છે. એક પોતે સમાઈ જાય છે બીજાને, ને એક પોતાની જેવા બીજાને કરી નાખે છે. એટલે ગુરુ જેવા થઈ જાય છે. અને આ કેવા છે કે મધ લઈ જાય છે અને મધમાખી મધ પૂડામાં મૂકે છે. એને તે મધ ઉપર જ નજર છે, નજર બીજે નથી. એના દિલ હાચા જ છે કે, પણ તોય એમાં બેયની અંદર ફરક આપું છું કે થોડો. આ ફરક કરાવે છે પરમ ગુરુ કે આટલી ચોપાઈ હું કામ તમે જુદી જુદી કહો? એક હારે કહી દીધી હોત તો બધાની 7ની 8ની એક હારે કહી દીધી હોત તો તમે ના, એવું નહીં કરે પરમ ગુરુ. કારણ કે પરમ ગુરુ છે એ બ્રહ્મજ્ઞાની નથી, કૈવલ જ્ઞાની છે. બ્રહ્મજ્ઞાની એવું કરે, બધું હરખું જ છે કે મારામાંય ભગવાન છે ને તારામાંય ભગવાન છે. પણ ભગવાનનો અર્થ શું છે? આ જે છે આપણે જે ચાર્જિંગ કરીએ છીએ જે ફોનને, એમાંય પાવર છે. જેનાથી પંખો હાલે એમાંય પાવર છે. અને જેનાથી છે એ સ્ટીમર હાલતી હોય એમાંય પાવર છે. પણ પાવરનું માપ છે એ કે વીજળીનો એમાં પ્રમાણ છે. આ 6 એમ્પિયર છે, આ 10 એમ્પિયર છે, આ 12 એમ્પિયર છે, આ 16 એમ્પિયર છે, આ 440 વોલ્ટેજ છે એની અંદર. કે એ પ્રમાણે એનું જુદું જુદું કામ છે ને ઉપયોગમાં લેવા વખતે. વીજળી તો વીજળી જ છે. એની જેમ અહીંયા કહે છે કે જ્યારે હું વિવેક કરું છું
કેવલ જ્ઞાનની અંદર વિવેક હોય અને બ્રહ્મ જ્ઞાનમાં આખરી સ્થિતિમાં બધું હરખું જ હોય, વ્યાપક સ્થિતિ થઈ જાય એની. હું પ્રકાશમય છું, વ્યાપક છું, અકર્તા ભાવ આવી જાય. આની અંદર અકર્તા ભાવ ન હાલે, જેને જેવું અપાય એવું આપે છે, બધાની કિંમત જુદી જુદી કરે છે. એવી બુદ્ધિ કેવલના અંશને હોય એટલે આપણે બધા કેવલના અંશ છીએ. આપણે બધાનો વિવેક કરીએ છીએ. માથું ઓળું હોય તો આપણે છે એ હાવણી નથી લેતા, રૂમ વાળો હોય તો હાવણી લઈએ, માથું ઓળું હોય તો દાંત્યો લઈએ છીએ. એટલે આ કેવલના અંશને જ આ થાય. એટલે હકીકતમાં આપણે કેવલના અંશ છીએ. બેમાં વસ્તુ એક વાપરતા નથી, એ બ્રહ્મ જ્ઞાન થયું. પણ જે સાચા અંશો છે એ કેવલના છીએ આપણે, એટલે ખબર પડે છે આપણે કેવલના અંશ છીએ. એના ઉપરથી સાબિત થાય છે કે જે વસ્તુ જ્યાં વાપરવાની છે ત્યાં જ વાપરીએ છીએ. બધાને ખબર છે. કોઈ દિવસ આપણે ચમચીથી ખાતા હોય છે દાળ કે કંઈ ચમચીથી ખાવાની વસ્તુ હોય, તો જે ચમચો છે શાક લેવાનો એનાથી નથી ખાતા. બ્રહ્મજ્ઞાનીને બે હરખું દેખાતું હોય તો વ્યવહાર તો એ ચમચીથી જ ખાય છે. એટલે બ્રહ્મજ્ઞાની અંશ તો કેવલના જ છે, એ ભલે માની લીધું એની. આ વસ્તુને સમજવાની છે. એટલે આટલો વિવેક અહીંયા શીખવાડે છે બે વચ્ચેનો પરમ ગુરુ, કે હું તમને જે જે કંઈ કહીશ એક એક ચોપાઈની અંદર એની અંદર જે મેં ભરેલું છે એ તારું સ્વરૂપ જ છે. કે તું જ આની અંદરથી બહાર આવી શકે, ચેતન અંશ જ તે મારો. કૈવલ કરતા એમ કે છે મારો અંશ આવે છે, પરમ ગુરુ કે મારો અંશ આવશે, બ્રહ્મનો અંશ નહીં. વિષ્ણુનો અંશ નાભીમાં પડ્યો છે એ નહીં. બ્રહ્મનો અંશ આ જે પ્રાણ છે 52 આંગળ ને 12 આંગળ, એ બ્રહ્મનો અંશ છે. આંખમાં સૂર્ય અને ચંદ્રનો અંશ પડ્યો એની વાત હું નથી કરતો. મુખમાં અગ્નિનો અંશ છે એની વાત નહીં, જીભમાં વરુણનો અંશ છે એની વાત નહીં. આ બધાના અંશો છે જ આપણી અંદર, એ હવાનું કામ કરે. તું કોનો અંશ છો? તું બ્રહ્મનો અંશ નથી. તું આ જે વ્યવહાર કરે છે એમાંથી નક્કી થાય છે તું કૈવલ કરતાનો અંશ છો. તને બધાનો વિવેક છે. ચપ્પલ ક્યારે તે માથા ઉપર લઈને હાલ્યો જ નથી તું. કે ભરત હાલ્યા હોય કદાચ ભક્તિના કારણે, પણ સામાન્ય જીવનની અંદર એ બને જ નહીં. કે કોઈ માથા ઉપર ચપ્પલ લઈને જાય જ નહીં, પગમાં જ પહેરીને જાય. ચશ્મા છે એ કોઈ પીઠ ઉપર પહેરે જ નહીં, એ અહીંયા જ આંખ ઉપર જ પહેરવાના હોય. કેમ? આ બધો વિવેક તને ક્યાંથી આવ્યો? તું બ્રહ્મનો અંશ નથી એટલે. એના ઉપરથી સાબિત થાય છે કે તું કૈવલ કરતા આનો સચેત અંશ છો. ચતુર સુસંગા, ચતુર છો, સુસંગ છો, હોશિયાર છો, તને દરેક વાતની ખબર પડે છે. તો તારે શું કરવું જોઈએ એ પણ તને ખબર પડવી જોઈએ. આ મનુષ્ય અવતારમાં પ્રાપ્ત શું કરવું જોઈએ એની પણ ખબર પડવી જોઈએ. એટલે અહીંયા કીધું કે આ રાચે, કે પછી એને આગળ કીધું, આગળની ચોપાઈ. આના 3 રીતે આપણે અર્થ સમજ્યા. આ ધન્યવાદ શા માટે આપ્યો? ધન્યવાદનું કારણ એની દ્રઢમતી હતી. એટલે એ દ્રઢમતીનો મતી એની ક્યાં મૂકી? તો એની ક્રિયા શું કરી દ્રઢમતીની? તો ગુરુચરણમાં. ગુરુચરણમાં કઈ રીતે મૂકી? તો કે ચિત્ત દિયો વારી. ગુરુચરણમાં તો બીજાએ મૂકી છે, આની ગુરુચરણમાં જ છે, રાચે છે એટલે. પણ અહીં ચિત્ત દિયો વારી, અર્પણ કરી દીધું, ઉપર મૂક્યા. ને 4 અર્થો આપણે કર્યા ઉપરની લાઈનમાં. અને સમજો બરાબર, એક એક ચોપાઈની અંદર પરમ ગુરુએ રહસ્ય ભર્યું છે એ તમને દેખાડું છું. એક કોષની અંદર જીવન ભર્યું છે એ છે આમાં, એક વાળમાં જીવન ભર્યું છે એ છે, એક અંગમાં જીવન ભર્યું છે એ છે. બધાની સમજ જુદી જુદી છે. એ રીતે આખી એક લાઈનની અંદર એટલી સમજ ભરેલી છે. કેમ? આવી રીતે વચાય કે નહીં? આવી રીતે ગ્રંથ, અને આમ જ વાંચવાનું હોય ગ્રંથ, તો આપણે અંદરથી નીકળીએ. દૂધમાંથી ઘી કાઢવું હોય અને દૂધમાંથી જ્યોત કાઢવી હોય, અગ્નિ કાઢવું હોય, તો એને બહુ સમજવું પડે, એની રીત જાણવી પડે. અહીંયા રીત દેખાડે છે પરમ ગુરુ કે તારું સ્વરૂપ હું તને દેખાડું. આ જ રીતે તારે સમજતા સમજતા તારું સ્વરૂપ અંદરથી પ્રગટ થશે. કેમ? કે તારી સમજ તારા સ્વરૂપની આવી જશે. અત્યારે તને દેહની સમજ છે, તારા સ્વરૂપની સમજ નથી. દેહના સંબંધીઓની સમજ છે તને, કે મારી મા છે, આ બાપા છે, આ દીકરા છે, પત્ની છે, પતિ છે. તારા સંબંધીની સમજ નથી તને, દેહના સંબંધીની સમજ છે તને. જેથી તને તારા સંબંધીઓ મળશે ત્યારે એ અખંડ સંબંધી છે,
એ મૃત્યુ પામવા વાળા નહીં હોય, એ છૂટા પડીને ભેગા થવા વાળા નહીં હોય. તારા પોતાના સંબંધી કોણ છે? ઘાટના નહીં, વિચારના નહીં, સ્વરૂપના સંબંધી કીધું છે. વિચાર એ આજે એક વિચાર હોય, કાલે બીજો વિચાર હોય. આજ ભાજપ વાળાનો વિચાર છે, કાલ કોંગ્રેસ વાળાનો વિચાર હોય, આપ પાર્ટીનો વિચાર હોય. વિચાર ફર્યા કરે. બ્રહ્મકુમારીનો વિચાર લઈને ફરી, ક્યારેક છે સ્વાધ્યાય પરિવારનો, ક્યારેક સ્વામિનારાયણનો વિચાર લઈને ફરી, ક્યારેક છે માધવાચાર્યનો વિચાર હોય, ક્યારેક શંકરાચાર્યનો વિચાર હોય, ક્યારેક નેમાનુજાચાર્યનો વિચાર હોય, ક્યારેક સ્વામી વિવેકાનંદનો વિચાર હોય, રામાનુજાચાર્યનો વિચાર હોય. આ બધાના વિચારો છે, એ વિચારો ફરે, સ્વરૂપ ફરે નહીં. એટલે આપણે અહીંયા કીધું દ્રઢ મત ધારી. મત પેલા હતો એનો, એ મત હવે બંધ થઈ ગયો. મતના બદલે હવે વારી ગયા, એટલે હવે મત નો રહ્યો. આ મત ને એવું ન રહ્યું. મત એવો દ્રઢ હતો, એ દ્રઢને પણ અર્પણ કરી દીધો. આવો દ્રઢ મત પણ જેની અર્પણ કરી દીધો, એવા આ બંને હતા. કે આ બંનેને ઉપર લઈ લીધા સીધા. એને આવવા દો, કે આવવા દો અહીંયા. એમ ઉપરથી જોઈ લીધું કે આને આવવા દો, આને લાયક છે અહીં મારી આગળ આવવામાં. હવે આગળ કે છે ઓલા બાકીના રહ્યા એનું શું હોય કે હવે એ અમને જણાવો. કે બાકીનાનું શરૂ કરે છે. ચોપાઈ આગળની 39મી. વિષ્ણુદાસ વિશ્વાસ વિરામી નિશ્ચલ સિતરસરિત અભિરાની. હવે અહીંયા તો આપણે કહી દીધું કે આ જે વારી ગયા છે એ કોણ છે? તો કે ભમરો અથવા ભમરી. બરાબર. હવે કે અમે ઉપર કીધું ઓર શિષ્ય દૂજે દલ સાચે, એટલે ઘણા હજી બાકી શિષ્ય છે. કે પછી અહીં કે કહું તિનકા અબ નામ સુનાઈ. હવે એના નામ તમને સંભળાવું છું, એમ હતી અર્થ થાય આનો. તેના નામ સંભળાવું. તીન એટલે 3, આ ત્રીજાનું નામ સંભળાવું છું. કે સમજાણું? અહીંયા કીધું તિનકા એટલે હવે આને કાને આપણે થોડોક આગળ મૂકી દઈએ, કાને છૂટો પાડી દીધો. તિનકા એટલે ઓલા બધા જે બાકીના 5-7 શિષ્યો બાકી રહેશે, કદાચ 6, તો એ તિનકા એટલે એના નામ હું કહું છું એમ. પણ એને અહીંયા કીધું છે કે આમાં તીન કોને કીધા? કે વિષ્ણુદાસને. ત્રીજો વિષ્ણુ છે. કહું તિનકા અબ નામ સુનાઈ. તિનકા નામમાં તો વિષ્ણુનું નામ આવ્યું. આને બે યારે લીધું. ઓર શિષ્ય દૂજે દલ સાચે, એટલે બીજા જે 5 શિષ્યો બાકી રહેશે આની સિવાયના, એ 5 અહીંયા લઈ લીધા. બરાબર. પછી એ તિનકા અહીંયા 5 લીધા, અને ત્રીજો નંબર છે એ પણ લીધો. એને એક શબ્દમાં 2ને લઈ લીધા. હજી જો સમજાય તો ફરીથી વાત કરું. આ શબ્દોની રમત છે, શબ્દની અંદર છુપાયેલી રીત છે. એ કેવી છે? કે આ તીનને સાથે લઈ તિનકા કરી નાખ્યો, એટલે હું હવે બીજા બધાની વાત કરું છું. એમાં અર્થ આવી ગયો કે જે 5 વધ્યા છે એની વાત કરું છું. કહું તિનકા અબ નામ સુનાઈ. હવે 5ની વાત કરું છું, અને પછી એમાં એ જ વાત છુપાયેલી છે. કહું તિનકા એટલે ત્રીજો જે છે ને એનું નામ કહું છું, એ વિષ્ણુદાસ. આ ત્રીજા ઉપર લઈ લીધું. એની એક વાતને કઈ રીતે જુદી પાડે? શબ્દ એકનો એક. આને જયારે તીન કીધું એટલે વિષ્ણુદાસ ઉપર, તિનકા કીધું એટલે જે 5 બાકી છે એના ઉપર.
આ પછી ત્રીજાને કીધું, એટલે એમાં આ અર્થમાં આવી ગયું તિનકા અબ કહું તિનકા અબ નામ સુનાયા, પાંચેયના નામ તમને સુનાવવાનો છું. પણ તીન એટલે પહેલો, ત્રીજો કોણ છે? પહેલા કોણ હતા? સુખરામ. બીજા કોણ હતા? વિઠ્ઠલદાસ. તો ત્રીજો તો વિષ્ણુદાસ આવી ગયા નહીં કે? કેવા એક જ શબ્દની અંદર રમત કરીને કેટલું બધું મૂકી દે. આને કહેવાય અંકુરી જ્ઞાન. એક અંકુરમાં કેટલું મૂકી દેવું, એક શબ્દની અંદર સમજ કેટલી જુદી જુદી મૂકી દેવી. અંકુરમાં તો ફળે મૂકેલું છે, ફૂલ મૂકેલું છે, એનો કલર મૂકેલો છે, એનો સ્વાદ મૂકેલો છે, એની સુગંધ મૂકેલી છે, એની ડાળી મૂકેલી છે, એના પાંદડા મૂકેલા છે, એમાં ગુંદર કેવા પ્રકારનો આવશે એ મૂકેલું છે, એનું લાકડું કેવું થશે એ મૂકેલું છે. અંકુરમાં તો બધું મૂકેલું છે. પરમ ગુરુ અંકુરી જ્ઞાનને ક્યાંય છોડતા જ નથી. એનો અર્થ જે વાત કરે ને અંકુર હારે જ હાલ્યા કરે. અને સૃષ્ટિમાં અંકુર સિવાય કાંઈ છે જ નહીં. આ અંકુરનો જ પસારો છે. આપણે બધા બેઠા છીએ એ રીતે. અને જે કાંઈ દેખાય એ અંકુરનું છે. જે ચેતન જ્ઞાન છે એ અંકુરી જ્ઞાન છે. એ છોડતા નથી પરમ ગુરુ. કેટલી બારીકાઈ છે. કહો તિનકા અબ નામ છે. કેવા નામ? પછી પાછું કીધું સર્વ સજ્જન શુભ બુદ્ધ સુખદાયી. અબ નામ સુનાય સર્વ સજ્જન. પહેલા કીધું કે બધાના નામ કહું છું કે સર્વ સજ્જન, એમાં પાછું સર્વના કીધું. આ જે વાયના રહ્યા પાંચે પાંચ સજ્જન છે એ કે તીનને બે બાજુ લીધું. સર્વ સજ્જન એટલે પાંચે પાંચ સજ્જન કેવા છે? શુભ, શુભ કરનારા, સારા છે, શ્રેષ્ઠ છે. પણ એમાં શુભ શું છે? એની બુદ્ધિ શુભ છે. બુદ્ધ શુભ શું છે? એમાં કપડા શુભ હારા પહેર્યા એ દેખાય છે કે એની ચશ્મા હારા પહેર્યા એ દેખાય છે કે એની જે ચપ્પલ હારા પહેર્યા એ દેખાય છે, એની મોઢે દાઢી બાઢી કરીને આવે છે એ દેખાય છે, એનું શરીર સારું દેખાય છે, એને શુભ કહો છો? નહીં, બુદ્ધને શુભ કહું છું. એની બુદ્ધિ શુભ છે એ કે શબ્દ વાપરે છે ને એટલે તરત પકડવાનો. એને કીધું હું કે સર્વ સજ્જન, પાંચે પાંચ સજ્જનો. પેલા ત્રણને બેને છૂટા પાડી દીધા. પછી આ વાત કરું છું કે પાંચે પાંચ સજ્જનો, સર્વ સજ્જન, અને આગળના બે પણ, એટલે સાતે સાત આવી ગયા. સર્વ સજ્જન શુભ કેવા? બુદ્ધ. એ કે એની શુભ શું છે? બુદ્ધિ. સારી શું છે? બુદ્ધિ. શ્રેષ્ઠ શું છે? બુદ્ધિ. એને એમ ન કીધું કે એની મૂછ સારી છે, એના વાળ સારા છે, કે એનું નાક સારું છે, એવું ન કીધું. એની બહુ આંખ સારી લાગે છે, એની છાતી બહુ સારી છે, કે 56ની છાતી છે, કે એનું શરીરનો બાંધો સારો છે, એવું નહીં કીધું. એ બધું સારું જ હતું. પણ નહીં કે એની વારે મારી વાત નથી, કે વાત મારી બુદ્ધિ હારે છે. કે શુભ બુદ્ધ. બુદ્ધિ પાછી કેવી છે? કે સુખદાયી. કોને સુખ આપે છે? જેની સાથે રહે છે એને, ગુરુને અને પોતાને સુખ આપે છે. જેની સુખ કોને આપે છે? એની બુદ્ધિ પોતાને પહેલા સુખ આપે. જેની સારી બુદ્ધિ હોય ને એ પોતે પહેલા સુખી થાય. કુબુદ્ધિ હોય ને પહેલા પોતે દુઃખી થાય ને બીજાને દુઃખી કરે. અહીંયા કે છે કે કોણ છે એ કે તો અહીંયા બે વાત કરી. સર્વ સજ્જન શુભ બુદ્ધ સુખદાયી. એની બુદ્ધિ એવી હતી કે બધાને સુખ આપતા હતા, નહીં પોતાને સુખ આપતા હતા. આવી બુદ્ધિ હતી. કે પછી હવે પાછી આ જે વાત કર્યા પછી આ બધાની વાતો આવી ગઈ આમાં. અને એમાં એક તીન શબ્દ લખ્યો ને હવે તીન ઉપર જાય છે. વિષ્ણુદાસ વિશ્વાસ વિરામી. પેલા એ સાતે સાતની આવી ગઈ કે આ બધાની બુદ્ધિ સર્વ સજ્જન જ હતા. શુભ બુદ્ધ સુખદાયી હતા. કહું તિનકા અબ નામ સુનાઈ. બધાના નામ તમને સંભળાવવાનો છું, પણ પાછું તીન ઉપર લઈને પાછા વિષ્ણુદાસ ઉપર લઈ જાય છે. તીન એટલે ત્રીજા હતા વિષ્ણુદાસ. વિષ્ણુદાસ વિશ્વાસ વિરામી. વિષ્ણુદાસ કેવા હતા? વિશ્વાસથી વિરામ પામેલા હતા. પહેલા લોકો તો અર્પણ થઈ ગયેલા હતા, અને વિશ્વાસ હતો. વિશ્વાસથી પર ગયેલા હતા ઉપરના. ચિત્ત વારી દીધું, વિશ્વાસથી ઉપર વહી ગયા હતા. તો વિશ્વાસ હોવો અને વિશ્વાસ તોડીને એની બહાર જવું એટલે એ પહેલા નંબરના હતા. કે વિશ્વાસને તોડી નાખ્યો એની.
અવિશ્વાસ ઉપર એ વિશ્વાસ કરી લીધો. એનો વિશ્વાસ કેવો? અવિશ્વાસ ઉપર એ વિશ્વાસ કરી નાખવો. એ વિશ્વાસને અવિશ્વાસને તોડીને ઉપર વહી ગયો. એનું નામ કીધું કે એ ભમરી આવી છે. કે ઈયળને પોતાને જેવી કરી નાખે. ભમરો પોતાનું સમર્પણ કમળમાં કરી નાખે. એને હવે છૂટું નથી પડવું. આ લોકો આવા છે કે. અને આ જે બીજું કીધું તો કે વિષ્ણુદાસને હું કીધું વિશ્વાસ હતો. એટલે વિશ્વાસ એ કે આ ફૂલની અંદર વાસ કરતું જે મધ હતું એને પકડનારી મધમાખી હતી. આને કીધું આ રાજતા હતા. એટલે આને અહીંયા આપણે કહી દઈએ મધમાખી. ભમરો કીધો તો આને આપણે કઈ મધમાખી. તો વિષ્ણુદાસ શું થયા? મધમાખી થયા. વિશ્વાસ અને વિશ્વાસમાં વિરામ પામેલા કેવા હતા? નિશ્ચલ. મધમાખી શું કરે છે? રસ ચૂસે છે. રસ, આ ફૂલનો રસ મધમાખી ચૂસે છે. અને વિષ્ણુદાસ ચિત્તનો રસ ચૂસતા હતા. ચિત્તમાંય રસ હોય, વાદળમાંય રસ છે, નાળિયેરમાંય રસ છે, બધે રસ છે. તો કે આ કેવો? તો કે ભાઈ જ્યાં વિષ્ણુદાસ હતા એ મધમાખી જેવા હતા. જે મધમાખી ફૂલમાંથી રસ ચૂસતી હતી એમ આ છે એ ચિત્તમાંથી રસ ચૂસતા. ચિત્તરસ શબ્દ વાપર્યો. આ ચિત્તનો રસ. અત્યારે હું તમને જે કહું છું એ ચિત્તનો રસ છે. આ અત્યારે છે શરૂ. આને ચિત્તનો રસ કહેવાય. એમાં રસબસ થઈ જાય, એમાં ગમ્યા કરે, એના વિશે વધારે ગમે કે આ શું કહેવા માંગે છે. કે પછી એને કીધું કે પહેલાને રસ ચૂસવો હોય મધમાખીને તો એની ચાંચ અંદર નાખે છે અને ચૂસે છે. તો કે આ ચિત્તનો રસ ચૂસવાની રીત જાણતા હતા. રીત્ય ચિત્તનો રસ કેમ ચૂસવો એની રીત જાણતા હતા. અને એ રીત જાણતા હતા એટલે એમાં એ સ્થિર હતા. અભિરામ એટલે ત્યાં આગળ શાંતિ પામેલા હતા. એની અંદર જુઓ, ગ્રંથની કળા જુઓ, ચોપાઈની કળા જુઓ. હું ગ્રંથ આપ્યા છે ખાલી વખાણ કરવા માટે નહીં. આ બધી વાત કે ચિત્તરસ. અને પહેલાની અંદર આગળ આપ્યું છે એની ચોપાઈની અંદર રસબસ. જે આગળની ચોપાઈ 37 છે એમાં આપ્યું છે ઉપર રસબસ. આમાં રસબસ છે. આ રસબસ છે. એ 37માં આપ્યું છે. એ આપણે નથી કહેતા, પરમ ગુરુએ આપ્યું જ છે. આપણું કાંઈ છે જ નહીં એમાં. એને રસ કીધો. એક રૂપ રસ થઈ ગયો. ભમરીએ એનો રસ એની અંદર ઈળમાં નાખી દીધો. એક રૂપ રસ થઈ ગયો. જુદું રહ્યું જ નહીં. એટલે ભમરી બની ગઈ ઈળમાંથી. એટલે કીધું રસ બસ. રસનો અંત આવી દીધો. એની એક રૂપ કરી નાખ્યું. આની મધમાખીએ રસને અલગ રાખ્યો અને એ અલગ રાખ્યો. અને એની રીત જાણતી હતી, એમાં અભિરામ હતી. એવી રીતે ગુરુના ચરણ રૂપી એની અંદર આ લોકો આ બધા અભિરામ આ સ્થિર થયેલા હતા. કે આ વિષયો છે એ બધા આવા છે. હજી આની પછીના કાલના જે વિષય આવશે એ પણ આવા છે. આપણે પરમ ગુરુના ચરણમાં કેમ જાવું? હજી આ બધી બ્રહ્મ જ્ઞાનની જ વાત આલે છો. જોજો પાછા હજી કહું છું તમને કે આટલું બધું જે હું તમને સમજાવું છું પરમ ગુરુ સમજાવે છે એટલે સમજાવું છું. પરમ ગુરુ કેવલ જ્ઞાનથી સમજાવે છે, પણ સમજાવે છે બ્રહ્મ જ્ઞાનને. કે આ લોકો હજી બ્રહ્મ જ્ઞાનની અંદર આ રીતે રાજતા હતા. બધા બ્રહ્મ જ્ઞાનની અંદર આ રહેતા હતા. હું ભમરીની વાત નથી કરવાનો, હું ઈયળની વાત નથી કરવાનો, હું ભમરાની વાત નથી કરવાનો, હું મધમાખીની વાત નથી કરવાનો. મારી આ બધાથી ઉપરની વાત છે. એ કેવી છે? આ આટલી બધી પ્રિય લાગે એવી વાતો છે તો પરમ ગુરુ જ્યારે જે કેવલ જ્ઞાનની વાતો કરવાના છે એ કેવી છે? આ હું તમને આ વાતો સમજાવું એટલે એના ઉપરથી નક્કી કરવાનું. એ કેવલ જ્ઞાનની વાતો તો પછી આવે ને. અત્યારે તેનો પરિચય આપે છે એ તો બ્રહ્મ જ્ઞાનનો પરિચય આપે છે. જ્યાંથી આવ્યા એનો પરિચય આપે છે. ઓહો, બ્રહ્મ જ્ઞાન આટલું બધું એને વર્ણવ્યું પરમ ગુરુએ. મારું કેવલ જ્ઞાન જેનાથી હું વર્ણન કરું છું એ કેવલ જ્ઞાન છે, અને જેને હું વર્ણવું છું એ બ્રહ્મ જ્ઞાન છે. જે સમજથી હું આ બધું વર્ણન કરું છું એ કેવલ જ્ઞાન છે,
અને જેનું વર્ણન થઈ રહ્યું છે એ બ્રહ્મ જ્ઞાન છે. તો જેમ મારે કેવલ જ્ઞાન વર્ણવવાનું આવશે ત્યારે મારી ગતિ શું હશે? હું એ જ્ઞાન સાથે એક રૂપ હશ, હું જુદો નહીં હોઉં. જ્ઞાન અને હું એ બે ભાગ નહીં હોય. કેવલ એવું છે વળ વગરનું, એમાં કોઈ વળ જ નથી, બીજો છે જ નહીં, એક જ છે, એવી સ્થિતિ છે એની. મૂળ અદ્વૈત અને ચેતન અદ્વૈત. બ્રહ્મ અદ્વૈત છે પણ જળ અદ્વૈત, અકર્તા અદ્વૈત, એમાં વિત નથી, નપુસક છે. એટલે પહેલા મેં શરૂઆતમાં કીધું વિતને હંગરી રાખવાનું છે. વિત હશે તો કેવળ જ્ઞાન પ્રાપ્ત થશે, વિત નહીં હોય તો બ્રહ્મ જ્ઞાનમાં વયા જશું, ઉપરની સ્થિતિ થશે તો, નકર તો નહીં. એમાં તે આ વિતવાળાનું કામ છે કે અને વિતની રીત શીખવાની છે. આપણે બધાએ વિતની રીત શીખવાની છે. એટલે આવી ઝીણી ઝીણી વાતો છે એ બે ચોપાઈમાં મેં તમને કરી, એટલે ખબર પડશે કે જે વસ્તુ પકડવાની શું છે એની પકડ ઉપર જઈશું આપણે. લેવાની શું છે એટલે કાઢી નાખવાનું શું છે એની ખબર પડશે. તમે કઈ વસ્તુ લઈ આવ્યા, દાડમ લઈ આવ્યા, તો કાઢી શું નાખવાનું છે ખબર છે. પણ તમે એવું કીધું કે ભાઈ મારે આ રસય નથી રાખવો, દાડમનું જ્યુસ કર્યું, એમાંથી વિટામિન લઈ લેવા છે, રસને કાઢી નાખવો છે. એમાંથી જે વિટામિન છે જેના કારણે રસની અંદર સત્વ છે, એ રસનું સત્વ લઈ લેવું છે મારે. આ લોકો લોહીની અંદરથી પ્લાઝમા લે, અલગ કાઢે. તો કાઢી નાખવાની છેલ્લામાં છેલ્લી વસ્તુ શું છે અને રાખવાની મૂળ વસ્તુ શું છે? આપણું સ્વરૂપ. અને આપણું સ્વરૂપ કેનું સજાતી છે? તો કે કૈવલ કરતાનું. અને એ સજાતીનું જ્ઞાન કરાવનાર કોણ છે? તો કે પરમ ગુરુ. એટલે ત્રણ પદ નક્કી થયા. હું, મારા કર્તા અને આ બંનેનો જે સંયોગ કરાવી જેમ છે એમ સમજાવી આપે એવા પરમ ગુરુ. આ ત્રણ વિષય થયા આમાં જોડનાર. આ ત્રણ વિષય ઉપર આપણું જ્ઞાન ચાલે છે. આ રીતે આને જોવાનું. સમય થઈ ગયો છે એટલે જય બોલાવી દઈશું, કાલે આગળ પછી કરશું. કાલ તો રવિવાર છે એટલે થશે. શ્રીમદ કરુણા સુખાનંદજી મહારાજ કી જય, વિચલદાસજી મહારાજ કી જય, धाम की जय, केवल साहिब